અહીંયા શું કરશો રહ્યો તું? હું તો હું ચોથા ભાગમાં. એટલે વેરે પૂછા કરું ત્યારે કિસ ચોથા ભાગમાં હું તો છું. એટલે ભાગ બેટી ખોલ અને હારી કોક નોકરી લારે ભાગ. નકે કોઈ લગ્ન ટાણે હારી છોકરી એ નહીં જે. નથ જાગું જા, છોકરી દેવી દે ને મોજ. તારી વાત કરું ને તો તું ચોથા ભાગમાં 4 સાંભળા નથી લઈ ગયો. અને તારા હાથના સાંભળા તો કામ કરી બેટી ખોલ હાથના સાંભળા ભરી ગયો. તો એમ ખમી હા ખીચડી એક કરથી ખાઈને હુઈ જવાના વાતો તો તારીઓ કરે છે. એનામાં કામ કરવાની ધબ નથી ધબ. અલા એને કહી દે વગાડી નાખે લાફા ભેગે ગોદડામાં નહીં પડી. तेरी माँ बाप रे उम्र भर सो न सकेंगे किसी के हो न सके